ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 પ્રકરણ નંબર 2 દ્રાવણો JEE નીટ ના એમસીક્યુ આજે આપણે 39 40 અને 41 ત્રણ એમસીક્યુ આપણે આ વિડિયો લેક્ચરમાં સમજવાના છે. તો ચાલો શરૂઆત કરીએ 39 નંબર એમસીક્યુ વિધાન અને કારણ ટાઈપનું. ઓપ્શન મેં આપેલા નથી. જ્યારે અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થને દ્રાવકમાં ઓગાળવામાં આવે ત્યાં ઉદ્ગમ બિંદુ અને ઠાર બિંદુ આ બંનેમાં થતો વધારો બરાબર કે ઘટાડો એ બે કેલ્વિન જેટલો હોય છે. ખ્યાલ આ જ્યારે કોઈ અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થને દ્રાવકમાં ઓગાળે દ્રાવણ બનાવવામાં આવે ત્યારે ઉદ્ગમ બિંદુ અને ઠાર બિંદુ બંનેમાં થતો વધારો બરાબર 2 કેલ્વિન જેટલો હોય છે. કારણ પાછું આપેલું છે, ઉદ્ગમ બિંદુમાં થતો વધારો અને ઠાર બિંદુમાં થતો ઘટાડો બરાબર એક એવો કીધેલો છે. અવસ્પર્શી દ્રાવ્યના ગલન બિંદુ પર આધારિત છે. આવું આપણે કારણ આપેલું છે એમ્સ 2011. તો પહેલી વાત એ કે ઉદ્ગમ બિંદુમાં વધારો થાય, ઠાર બિંદુમાં ઘટાડો થાય બરાબર. અહીંયા થોડીક મિસ્ટેક લાગે, વધારો અને ઘટાડો એમ હોવું જોઈએ. બટ ઓકે, ઉત્ક્રમ બિંદુ ઉનિયન અને ઠાર બિંદુ અવને એ 100% સંખ્યાત્મક ગુણધર્મ છે. જો દ્રાવક એક જ હોય અને દ્રાવણ બનાવો તો 100% વધારો ઘટાડો સમાન હોય. પણ પ્રશ્ન એ છે કે ઉત્ક્રમ બિંદુ અને ઠાર બિંદુ માટેની આ એક મોલલ અવને અચળાંક કઈ આવવાનો છે. સંખ્યાત્મક ગુણધર્મ છે, કણની સંખ્યાના સમપ્રમાણમાં જો, એટલે આપણે કહીશું અહીંયા જવાબમાં કે વિધાન, સીધો જવાબ કહું છું, કારણ બને ખોટા છે. હવે સમજૂતી લઈએ આપણે બાળકો કે ડેલ્ટા ટીબી એટલે ઉત્ક્રમ બિંદુનો વધારો અને ડેલ્ટા ટીએફ બને, આપણે એવું લાગે કે સંખ્યાત્મક ગુણધર્મ છે. જો કે સંખ્યાત્મક ગુણધર્મ છે એટલે જ આપણે એવું લાગશે કે વધારો ઘટાડો બંને સમાન હોય, પણ એવું નહીં થાય. સંખ્યાત્મક ગુણધર્મ છે, બંને કણની સંખ્યા ઉપર આધાર રાખે છે, બંને સંખ્યાત્મક ગુણધર્મો છે. પરંતુ એક જ દ્રાવક માટે KB અને KF ના મૂલ્યો જુદા જુદા હોય છે. તો KB KF બદલી જાય એટલે ડેલ્ટા TF ને ડેલ્ટા TB બંને ભલે એક જ મોલાલિટી એ સમાન કેમ ન હોય. ચલો જુઓ સૂત્ર, આપણે શું ગણતરી આ રીતના આપણે શીખ્યા હતા, ડેલ્ટા TB ઇઝિકલ ટુ I બરાબર, અથવા ચાલો વિદ્યુત અવિભાજ્ય પદાર્થ છે તો KB ઇન્ટુ મોલારિટી, અને ડેલ્ટા TF નું સૂત્ર શું આવતું, KF ઇન્ટુ મોલારિટી. ચાલો મોલારિટી એ સમાન, બટ આ બે તો કેવા થશે, અલગ અલગ કે નહીં. એટલે ઉત્ક્રમ બિંદુનો વધારો ઠાર બિંદુનો ઘટાડો એ 2 કેલ્વિન જેટલો ન હોય બરાબર. ઉત્ક્રમ બિંદુમાં થતો વધારો ઠાર બિંદુમાં થતો ઘટાડો એ અબાષ્પશીલ દ્રાવ્યના ગલન બિંદુ ઉપર આધારિત હોય તો કે ના. ક્લિયર? એટલે વિધાન અને કારણ બંને ખોટા થવાના છે. ત્યાર પછી એમસીક્યુ નંબર 40માં આવવા KNO3 પોટેશિયમ નાઇટ્રેટ અને એસિટિક એસિડના 0.1 મોલર મોલારિટીમાં છે ના અભિસરણ દબાણના મૂલ્ય અનુક્રમે KNO3 નું P1 અને એસિટિક એસિડનું P2 છે, તો તેમની વચ્ચેનો સંબંધ પ્રસ્થાપિત કરો. તો અભિસરણ દબાણ એ કણની સંખ્યા ઉપર આધાર રાખે છે, સંખ્યાત્મક ગુણધર્મ છે. ખ્યાલ એવો પાય, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે KNO3 પ્રબળ વિદ્યુત વિભાજ્ય હોવાથી સંપૂર્ણ અયનીકરણ થશે,
જ્યારે એસિડિક એસિડ એ નિર્બળ વિદ્યુત વિભાજી નિર્બળ એસિડ છે બાળકો, અલ્પ પ્રમાણમાં આયનીકરણ થશે. અર્થ એવો થાય કે KNO3 ના દ્રાવણમાં કણની સંખ્યા વધુ હોય છે. એસિડિક એસિડની સાપેક્ષમાં તેનું અભિસરણ દબાણ P1 એ P2 કરતા વધારે હોય છે. આ એનું સોલ્યુશન છે. ચાલો બાળ, તો જવાબ કયો આવશે? તો કે જવાબ A આવશે. એકદમ સર, જેમાં કણની સંખ્યા વધુ એનું અભિસરણ દબાણ એ વધુ. ત્યાર પછી 41 એમસીક્યુ નંબર 41 માં દર્દીને અપાતા સેલાઇન વોટર ધ્યાન રાખજો, NaCl નું દ્રાવણ ની સાંદ્રતા 0.91% વેગ પર વોલ્યુમ કરતા ઓછી હોય છે. હવે જો આપણા રક્તકણનું પ્રવાહી અને 0.91% વેગ પર વોલ્યુમ આ સમઅભિસારી છે. કેવા છે? સમઅભિસારી. અને સમઅભિસારી દ્રાવણો બે એકબીજાના સંપર્કમાં આવે તો એ અભિસરણ દબાણ અભિસરણની ક્રિયા દર્શાવશે નહીં. પણ અહીંયા આપણે એના કરતાં ઓછી સાંદ્રતા લીધેલી છે એટલે તમે બરોબર સમજો, બરોબર, કે એ હાઇપોટોનિક દ્રાવણ છે. આપણે એમ કહી શકીએ કે અહીં સોલ્યુશન માટે કહું છું લેસ દેન 0.91% વેગ પર વોલ્યુમ NaCl નું દ્રાવણ રક્તકણ એટલે RBC રેડ બ્લડ સેલ રક્તકણ ની સાપેક્ષ હાઇપોટોનિક છે. ખ્યાલ આવ્યો? હવે અભિસરણની ક્રિયા આપણે ખબર, મંદ દ્રાવણથી સાંદ્ર દ્રાવણ તરફ, એટલે રક્તકણ ને તમે આ મંદ દ્રાવણ છે તો દ્રાવકના અણુ કઈ દિશામાં ગતિ કરશે? મંદ દ્રાવણથી સાંદ્ર દ્રાવણ તરફ, આથી NaCl તરફથી પાણીના અણુ H2O ના અણુ RBCમાં પ્રવેશે. અને આપણે ખબર રક્તકણમાં પ્રવેશે પાણી તો એ ફૂલે કે ના ફૂલે, તેથી RBC ફૂલે છે એટલે જવાબ આવશે બાળકો B. જો એના કરતા વધારે સાંદ્રતાવાળું લીધું હોત તો રક્તકણ હાઇપોટોનિક થઈ જાય, તો રક્તકણમાંથી પાણીના અણુઓ સેલાઇન વોટર તરફ મીઠાના દ્રાવણ તરફ વધી જાય તો રક્તકણનું સંકોચન નહીં થાત. અને 0.91% જ લીધો તો જવાબ સી આવત, કોઈ જ અસર ન થાય રક્તકણોને. કારણ કે રક્તકણ અને 0.91% વેગ પર વોલ્યુમ NaCl નું દ્રાવણ બંને સમઅભિસારી છે. સમઅભિસારી એટલે જેના અભિસરણ દબાણ સમાન હોય બાળકો. ચાલો રેડી, તો આ 3 MCQ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ બાળકો. જય હિન્દ.